તાપી જિલ્લાના કુકરમુંડા ગામના ખાટીક ફળિયામાં બનેલી જૂથ અથડામણના મામલે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। નજીવી બાબતે શરૂ થયેલી બોલાચાલી બાદ મામલો ઉગ્ર બની પથ્થરમારા સુધી પહોંચી ગયો હતો। આ જૂથ અથડામણમાં 2 જૂથના લોકો સામેલ હતા, જેમાં કુલ 12 લોકોની પોલીસે અટકાયત કરી છે। ઘટનામાં 10થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું, જ્યારે બંને જૂથના 4 વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડાયા હતા। ની સામસામે ફરિયાદ લેવામાં આવી છે અને આ ઉપરાંત જે સંબંધિત આરોપીઓ છે, લગભગ 12 જેટલા આરોપી છે, એમને અમે અટક કર્યા છે બંને ફરિયાદો માટેના। અને ગામમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણ હેઠળ છે।